नमस्कार मित्रों, श्री सरस्वती संगीत क्लासेस विसनगर थी हूँ हरीश प्रजापति आप सर्वेनु हार्दिक स्वागत करूँ छूँ। व्हाट्सअप ग्रुप नंबर 5 ए कम्प्लीट थी गयु है। दर वर्षनी जेम 15 ऑगस्ट थी व्हाट्सअप ग्रुप नंबर 6 आपणे शुरू करवा जई रह्या छे। एमां केटलाक अगाउना जे ग्रुप्स हता अथवा तो अगाउना जे व्हाट्सअप कोर्सना विडियोज हता ए बधामां थोड़ोक सुधारो वधारो करीने कोर्सनी जे लंबाई छे ए लगभग 10-12 महीनानी थाय छे। तो जेमने पण पद्धतिसर शीखवामां रस होय, इंटरेस्ट होय, समझीने तैयार करवामां रस होय, क्लासिकलमां रस होय, राग अलंकार ताल साथे वगाड़वानी इच्छा होय, राग आधारित गीत गरबो भजनना नोटेशन पण साथे आवे, कोर्सनी बे पीडीएफ फाइल पण साथे तमने मळे, आ बधुं ज टूंकमां आ कोर्स तमे कम्प्लीट करशो पछी संगीतने लगतुं कोई पण नॉलेज तमारे क्यांय बहारथी लेवा जवानी जरूर पड़शे नहीं, एनी मारी तमने 100% गेरंटी छे। खास ध्यान शुं राखवानुं छे, दरेक स्टूडेंटना मनमां अथवा तो सब्सक्राइबरना मनमां एक अवढव होय छे कि दर महीने केटली फी भरवी पड़शे अथवा तो कोर्स केटला समयनो थशे अथवा तो कोर्स कर्या पछी मने वगाड़ता आवडी जशे के नहीं। तो आ जे बेजिक प्रश्नो छे जे दरेकना मनमां होय छे एना सौथी प्रथम आप सौने जवाब आपी दो कि दर महीने नॉमिनल फी दरेकने पोसाय ते रीतनी। जे पहला मैं ग्रुप स्टार्ट करी दू जेने आखा कोर्सनी फी मैं नॉमिनल राखी दी, ए सिवाय थोड़ोक आ कोर्स लंबाई छे एटले लगभग एटला ज तमने पड़शे, कदाच मेक्सिमम हूँ मानु छूं त्यां सुधी मंथली 200 रुपया फी राखीश, एनाथी वधारे नहीं राखू, एनाथी ओछी कदाच शक्य बने पण 200 रुपया दर महीने दरेकने पोसाय सामान्य वस्तु छे। जनरली मारी फी मंथली 800-1000 रुपयानी होय छे, पण आ कोर्स मने जेटला लोको वधारे शीखे एमां वधारे रस छे, सारी रीते शीखे एमां रस छे, पद्धतिसर शीखे एमां रस छे। पद्धतिसर शीखवानो फायदो शुं थाय, तमे कोई बीजाने शीखवाड़ो होय तो तमे चोक्कस शीखवाड़ी शको, तमारा फेमिलीमां तमे शीख्या छो तो तमारा फेमिलीने कोई पण ने तमे शीखवाड़ी शको, कारण के तमारी पासे आखो कोर्स अवेलेबल छे। ऑनलाइनमां आ वस्तु शक्य नथी बनती। ऑनलाइननो मोटामां मोटो गैरफायदो शुं छे कि तमारे ऑनलाइन थवું पड़े, एक સમયે ઓનલાઈન થવું પડે બધાને, અને એક કલાકનો સમય તમારો પૂરો થઈ ગયો એટલે તમારા પાસેથી એ વસ્તુ ભૂસાઈ જાય છે। જ્યારે વોટ્સઅપ કોર્સમાં ફાયદો શું છે કે તમે એ વિડીયો તમને હું અહીંથી મોકલી આપું તમારા વોટ્સઅપ ગ્રુપમાં, એટલે એ વિડીયો તમે ડાઉનલોડ કરીને લાઈફ ટાઈમ તમે એને સાચવી રાખી શકો। જ્યારે પણ તમને એ વિડીયોમાં કંઈક એવું લાગે કે હજી મારે આ ફરીથી જોવાની ઈચ્છા છે તો તમે એમાંથી જોઈને સમજીને નવેસરથી તમે શીખી શકો। આ મોટામાં મોટો ફાયદો છે, ઓનલાઈનમાં આ ફાયદો મળતો નથી, બરાબર છે। બીજું 10-12 મહિનાનો કોર્સ છે, મેં થોડોક એડવાન્સ તૈયાર કર્યો છે, 9 થોડુંક ઉમેરીને 6 મહિનાની જગ્યાએ 10-12 મહિનાનો કોર્સ બનાવ્યો છે। અને સૌથી છેલ્લા પ્રશ્નનો જવાબ પહેલાં આપી દઉં કે ઘણા વિદ્યાર્થીઓ પૂછે છે કે સર મને આ કોર્સ પૂરો કર્યા પછી સ્વરજ્ઞાન થઈ જશે, મને જાતે વગાડતા આવડી જશે કે ગાતા આવડી જશે। આ વસ્તુ હું દર વખતે એક જ જવાબ આપું છું કે મિત્રો, તમે જ્યારે પણ ભણતા હતા સ્કૂલમાં કોલેજમાં કે કંઈક નવું શીખવા માટે તમે કોઈ કોર્સ જોઈન કરવા જાઓ છો તો તમારા ક્લાસમાં 50 વિદ્યાર્થીઓ છે, ટીચર્સ તમને એક જ વસ્તુનું વારંવાર રિવિઝન કરાવતા હોય અથવા દરેકને એક જ વસ્તુ શીખવાડતા હોય તો દરેકની સમજ પ્રમાણે એ લોકો શીખે છે। જ્યારે પણ પરીક્ષા લેવાય ત્યારે 100 વિદ્યાર્થી ક્લાસમાં હોય તો એમ દરેક 90% ઉપર લાવતા નથી। આ તમારી બધાની સમજનું ઉદાહરણ હું આપું છું દરેક વખતે, એ એટલા માટે જરૂરી છે કે આ ઉદાહરણથી તમને સમજાઈ જાય કે તમારી કેપેસિટી તમારી કેટલી છે એ તમે જાતે નક્કી કરી શકો છો, એ કોઈ ત્રીજો વ્યક્તિ નક્કી ના કરી શકે। તમારામાં કેટલી સમજણ છે, કુદરતે તમે સંગીત શીખવાની સમજ કેટલી મૂકી છે એ તમે પોતે જ જાતે જ નક્કી કરી શકો, કોઈ ત્રીજો વ્યક્તિ નક્કી ના કરી શકે। એ તમે પોતાની જાતને પૂછો કે મારામાં સમજ કેટલી છે સંગીતની, એ પ્રમાણે તમને સમય લાગશે। એ જેમ જેમ તમે કોર્સમાં એન્ટ્રી થશો એમાં સમજતા થશો, શીખતા થશો, વિડીયો જોતા થશો અને વગાડતા થશો, ગાતા થશો, એ પ્રમાણે ગાવાનું વગાડવાનું બંને સાથે પણ થઈ શકે અથવા એકલું ગાવાનું શક્ય નથી, વગાડવું અને ગાવું બંને આ કોર્સમાં શક્ય બનશે। ઘણા વિદ્યાર્થીઓ પણ પૂછે છે કે સર મને ગાતા આવડશે, ગાતા આવડે ચોક્કસ, પણ સાથે વગાડવાની પણ પ્રેક્ટિસ કરવી પડે, એટલે વાદન અને ગાયન બંને જેને સાથે કરવું છે એના માટેનો કોર્સ છે, અથવા એકલું વાદન કરવું છે એના માટેનો કોર્સ છે, જેને બેન્જો શીખવો છે કે વાયોલિન શીખવું છે કે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ શીખવું છે। તો ઘણા વિદ્યાર્થીઓ પૂછતા હોય કે સર વાંસળી આવડે તમારા કોર્સથી, વોટ્સઅપ કોર્સમાં બેન્જો આવડે, તો આ ગિટાર આવડે, તો આ બધા પ્રશ્નનો જવાબ એક જ છે કે તમને જો તમારા ઇન્સ્ટ્રુમેન્ટમાં તમારે ગિટાર શીખવું છે, વાયોલિન શીખવું છે, બેન્જો શીખવું છે, ફ્લુટ શીખવી છે, કોઈ પણ વસ્તુનું તમને 3 સપ્તકનું નોલેજ હોય, મધ્ય મંત્ર અને તાર સપ્તક
बारे बार स्वरों नॉलेज हो, तमे ज्यांथी सा लेता होय तो सात स्वरो शुद्ध, चार कोमळ, एक तीव्र, एम टोटल 12 स्वरो तमने खबर होय, त्रणे त्रण सप्तकनुं तमने नॉलेज होय तो तमे कोईपण इंस्ट्रुमेंट आ व्हाट्सअप ग्रुपमां सीखी शको। ओके, तमे जे मैं वात करतो तो तमने कोर्स आवडी जशे के नहीं એ ગેરંટી કુદરત સિવાય તમને કોઈ ના આપી શકે। કોઈ પણ તમને એમ કે હું તમને શીખવાડી દઉં, મહિનામાં, બે મહિનામાં, છ મહિનામાં વગાડતો કરી દઉં, તો સમજી લેવાનું કે એ વ્યક્તિ ખોટું બોલે છે। હવે અગત્યનો મુદ્દો કે કોર્સમાં કઈ કઈ વસ્તુ તમને શીખવા મળશે એ ખાસ જાણી લેજો। તો બેઝિક વસ્તુ છે 20 અલંકાર, ફિંગરિંગ સાથે, તાલ સાથે અને ટચિંગ સાથે। અલંકાર ઘણા મિત્રો એમ પણ પૂછતા હોય કે સર અલંકાર મને આવડે છે, બારે બાર થાટ મેં તૈયાર કર્યા છે અલંકાર સાથે, તો તમે બારે બાર સ્વરથી ગમે તેટલા અલંકાર તૈયાર કરશો તો એ ફક્ત તમારો કક્કો અને બારાખડી તૈયાર થાય છે, તમારામાં એ વગાડવાની સમજ અથવા તો સ્વરજ્ઞાન એનાથી આવશે નહીં। આ બેઝિક વસ્તુ છે, આ કક્કો બારાખડી છે। એના પછી આપણે રાગ તરફ જવું પડશે, તો પહેલો રાગ જે આપણે શીખવાનો થશે એ ભોપાલી રાગ છે। ભોપાલી રાગની માહિતી આવશે, એના થિયરીના વિડીયો આવશે, ભોપાલી રાગ સ્ટેપ બાય સ્ટેપ તાલ સાથે કેવી રીતના વગાડો એના વિડીયો આવશે, અને આખો રાગ પૂરો થઈ ગયા પછી આખો રાગ તમે તાલ સાથે કેવી રીતના વગાડી શકશો એના વિડીયો આવશે, અને એ પૂર્ણ થાય પછી રાગ આધારિત ગીત કરવું, ભજન અલગ અલગ તાલમાં તમે કેવી રીતના વગાડી શકો અને એને જાતે બીજા 2-3 સ્વરથી કેવી રીતના વગાડી શકો। આ રીતના આપણે સ્ટેપ બાય સ્ટેપ 4 રાગ શીખવાના છે, ભોપાલી, દુર્ગા, ભીમપલાસી અને ભૈરવી। બાકીના જે 4 રાગ કોર્સના છે, જે પીડીએફ ફાઇલ તમને મળશે, એમાં બીજા 4 રાગ પણ છે। એ બીજા 4 રાગ કયા છે? વૃંદા અને સારંગ કાફી, બીજા પેમ્પલેટમાં આવશે દેશ અને ખમાજ। તો આ 4 તમારે હોમવર્કમાં તૈયાર કરવાના રહેશે, એમાં તમને કોઈ પ્રોબ્લેમ હોય તો હું ચોક્કસ બેઠો છું, પણ આપણો કોર્સ એ આ 4 રાગ પૂરતો છે, બાકીના 4 રાગ તમારે હોમવર્કમાં તૈયાર કરવાના રહેશે। મેં કહ્યું એમ રાગ આધારિત ગીત ગરબો અને ભજન અલગ અલગ તાલ સાથે મળશે, 2 પીડીએફ ફાઇલ કોર્સની મળશે, ટોટલ સંગીતનું પાયાનું શિક્ષણ તમને મળી જશે, એ પણ મેં આગળ વાત કરી। હવે બીજો એક મુદ્દો છે, ઘણા વિદ્યાર્થીઓ એવું કહેતા હોય છે કે સર અમને નોટેશન સાથે જાતે વગાડતા ના થઈ શકીએ। ચોક્કસ થઈ શકાય, તમારામાં ક્લાસિકલની સમજ નથી, તમને ક્લાસિકલનો કંટાળો આવે છે, તો તમે કયો રસ્તો અપનાવશો? તો એક આ રસ્તો છે, મેં નોટેશન સાથેની 5 પીડીએફ ફાઇલો બનાવી છે અલગ અલગ, જેમાં 1 તાલીના ગરબાની એક ફાઇલ છે, 3 તાલી હિંચ ભાંગડા સનેડોની એક ફાઇલ છે, 1 ભજનની ફાઇલ છે, 1 ફિલ્મી ગીતોની ફાઇલ છે અને 1 લગ્નગીતની મિક્સ ફાઇલ છે, જેમાં ફિલ્મી ગીતો આવે, ગઝલ આવે, ગુજરાતી લોકગીત આવે। આ રીતના 5 ફાઇલો નોટેશન સાથે બનાવી છે, એક ફાઇલમાં ઓછામાં ઓછા 50 થી 60 ની વચ્ચેના ગીતો છે નોટેશન સાથે। તમે 5-5 ફાઇલ એકસાથે ખરીદો તો ઓછામાં ઓછા 250 ગીતો તમને નોટેશન સાથે મળે, અને એ નોટેશન સાથે તમે કેવી રીતના વગાડી શકો એનો આખો વિડીયોની લિંક બનાવેલી છે મેં, દરેક ગીત વિડીયો સાથે વગાડીને બનાવીને મૂકેલું છે મેં યુટ્યુબ પર, એની આખી તમને ફાઇલ પણ સાથે મળશે। ધારો કે 50 ગરબાની ફાઇલ તમે લીધી છે તો 50-50 ગરબા કેવી રીતના વગાડી શકાય એને વિડીયો આખો મેં બનાવેલા છે, 50 વિડીયો એની એક ફાઇલ બનાવી છે, એની પણ તમને લિંક મળી શકે, એમાંથી જોઈને તમે ધીમે ધીમે તૈયાર થઈ શકો, અને કેવી રીતના સ્વરજ્ઞાન થાય નોટેશન સાથેની પીડીએફ ફાઇલથી એ પણ મેં એમાં સમજાવેલું છે, તો તમે એ રીતના પણ તૈયાર કરી શકો જો તમને પદ્ધતિસર શીખવાની ઈચ્છા ના હોય તો। પદ્ધતિસર શીખવાના ફાયદા શું છે એ મેં તમને કહી દીધું કે કાયદેસર સંગીતનું જે શિક્ષણ છે એનું સર્ટી પણ તમને મળે તમે જો એક્ઝામ આપો તો એની એક્ઝામ આપવાથી આ કોર્સ કર્યા પછી તમને 2 સર્ટી મળે, તમે એક્ઝામનું ફોર્મ ભરો એની જે ફી છે એ ભરો તો એ જે સર્ટી છે એ તમારું કાયદેસરનું સરકાર માન્ય સર્ટી ગણાય, એટલે તમે બીજાને શીખવાડવા માટે કાયદેસર તમે એ લાયસન્સ તમને મળે, અને તમે ગ્રુપમાં બીજાને કોઈને શીખવાડો હોય, તમારા ઘરમાં બીજાને કોઈ શીખવાડો, તમારા મિત્રોને શીખવાડો હોય તો પણ તમે એમાંથી તમારા પોતાના ક્લાસીસ તમે કરી શકો, આગળ તમે એ વસ્તુનું પ્રચાર પ્રસાર કરી શકો। સંગીતનું કોઈ પણ પ્રકારનું નોલેજ એ પછી લેવાની તમને જરૂર પડે નહીં, પાયાનું બધું જ નોલેજ, બેઝિક નોલેજ તમને મળી જાય। છેલ્લો મુદ્દો જે મેં વાયોલિન અને વાંસળીની બધી વાત કરી એ આગળ કહી દીધી છું, એટલે હવે એમાં ડિટેલમાં જતો નથી, મારો વોટ્સઅપ નંબર અહીંયા મેં લખેલો છે, તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન થાય મનમાં, તમારે પીડીએફ ફાઇલ ખરીદવી છે અથવા તો તમારે કોર્સમાં જોઈન થવું છે તો તમે એના વિશે તમારો કોઈ પણ પ્રશ્ન, આ વિડીયો તમે 1-2 વાર જોશો એટલે તમને બધું જ સમજ પડી જશે, તમને બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે, પણ છતાં તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો મને આ વોટ્સઅપ નંબર પર મેસેજ કરજો, હું તમને ચોક્કસ એનો જવાબ આપીશ, ડિટેલમાં જવાબ આપીશ, અથવા મને ફોન કરીને તમારે વાત કરવી હોય તો મને ફોન 10-12 સવારે અને સાંજે 5:30-7:30 સુધી એ દરમિયાન તમે મને ફોન પણ કરી શકો છો, હું એ ફોનનો પણ તમારો ચોક્કસ જવાબ આપીશ।
तो आ मारू छठू ग्रुप है, पांच ग्रुप ऑलरेडी कम्प्लीट मैं कराया है। एने अमुक विद्यार्थी मैंने विडियोज बना मोकलिया था, मैं यूट्यूब पर मोकला है कि ये लोग सीख्या है व्हाट्सअप कोर्स से केव आवड़े एनुन मैं डेमो आपेलो है यूट्यूब पर एना विडियो बे तरह मूके से आग अगौ पर हम दर अठवाडिये एक विडियो स्टूडेंटनो मूकीश एमनू पण हूँ व्हाट्सअप ग्रुप बनावा जई रह्यो छूं तो ए पण तमने जोवा मळशे कि विद्यार्थी खरेखर आमांथी तैयार थई शकाय छे। मन में कोई शंका राखवानी जरूर नहीं, फक्त श्रद्धा राखजो, तमारी समझ पर विश्वास राखजो, तमारी मेहनत पर विश्वास राखजो। ओके तो आवजो नेक्स्ट मळीए छीए, त्यां सुधी आप सौने रजा लो छो, गुड बाय, गुड नाइट।